કવિ શ્રી મુકેશ જોશીએ એક બહુ સરસ ગીત લખ્યું છે બા વિશે, કે બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, કે બા સાવ એકલા જીવે. બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું, દોડા દોડી પકડા પકડી સૌ પકડાઈ જાતા, ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા, સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે, ઉડવાનું બળ આપી પછી ઉડવાનું શીખવાડે, સુખનો સૂરજ છાનો માનો જલતો બાના દીવે, કે બા સાવ એકલા જીવે. કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ, કોઈ હવે પંખી ના ફરકે ચણવા માટે લાડ, સુનકારને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા, બાના જીવતરની છત પરથી ઘણા પોપડા ખરતા, સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે, બાએ સૌના સપના તેડ્યા, કોણ બાને તેડે, ફાટેલા સાડુડા સાથે કંઈક નિસાસા સીવે, કે બા સાવ એકલા જીવે. કમસે કમ કો ટપાલ આવે તાકે આંખો રોજ, નીચું ઘાલી જાય ટપાલી ખાલી થાતો હોજ, દાદાજીના ફોટા સામે કંઈક સવાલો પૂછે, ફ્રેમ થયેલા દાદા એની આંખો ક્યાંથી લૂછે, શબરીજીને ફળી ગયા એ બોર અને એ નામ, બાના આંસુ બોર બોર પણ ના ફરકે એ રામ. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીવે, કે બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, કે બા સાવ એકલા જીવે.